હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું પરફેક્ટ માપથી ઘઉંના લોટનો શીરો। ઘઉંના લોટનો શીરો તો આપણે દરેક જણ બનાવતા જ હોઈએ છીએ અને નાના મોટા દરેકને આ શીરો ખૂબ જ પસંદ આવતો હોય છે। પણ ઘણીવાર મેઝરમેન્ટ જો બરાબર ના હોય તો ઘી કે પાણી ઓછું વધતું થઈ જાય છે અને શીરો જે છે બરાબર બનતો નથી। તો આજે આપણે પરફેક્ટ માપ સાથે આ ઘઉંના લોટનો શીરો બનાવીશું, જેને તમે કોઈ પણ ભગવાનના પ્રસાદમાં પણ ધરાવી શકો છો કે કંઈક મીઠું ખાવાનું મન કરે ત્યારે પણ બનાવીને ખાઈ શકો છો। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં એક ગેસ ઉપર પેન મૂકીને આપણે 3/4 કપ એટલે કે પોણા કપ જેટલું એમએલમાં 200 ml જેટલું એમાં પાણી ઉમેરીશું। હવે એમાં આપણે 1/3 કપ જેટલી ખાંડ ઉમેરીશું। ગ્રામમાં જોશો તો આ 70 ગ્રામ જેટલી ખાંડ છે। જો તમને શીરો એકદમ જ વધારે મીઠો જોઈતો હોય તો તમે અડધો કપ ખાંડ પણ લઈ શકો છો। આનાથી એમાં મીડિયમ મીઠાશ આવશે। હવે આપણે ગેસની ફ્લેમને મીડિયમ રાખીને કન્ટિન્યુઅસ એને હલાવતા રહીશું। તો 1 થી 1.5 મિનિટમાં આપણી જે ખાંડ છે એ ઓગળી જશે। આપણે આની અંદર કોઈ તાર કે ચાસણી નથી બનાવવાની, બસ ખાંડને આપણે પાણીમાં ઓગાળવાની જ છે। ખાંડ ઓગળી જશે એટલે આપણે ગેસ બંધ કરીને એને સાઈડ પર મૂકી દઈશું। તમે જોઈ શકો છો કે ધીરે ધીરે ખાંડ આપણી ઓગળવાની શરૂ થઈ ગઈ છે અને જ્યારે ટોટલી આ રીતે ખાંડ ઓગળી જાય ત્યારે ગેસ બંધ કરીને આપણે ખાંડવાળું પાણી સાઈડ પર મૂકીને આગળની પ્રોસેસ જોઈ લઈશું। ગેસ ઉપર એક મેં બીજું પેન ગરમ કરવા મૂક્યું છે। એની અંદર આપણે 1/3 કપ જેટલું ઘી ઉમેરીશું। જે કપથી આપણે ખાંડ માપી હતી એનાથી જ આપણે ઘી માપીને લેવાનું છે। ગ્રામમાં જોશો તો આ 60 ગ્રામ જેટલું ઘી છે। તો હવે આ જે ઘી છે એને આપણે ઓગળવા દઈશું। ઘી બરાબર ઓગળી જાય અને ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર અડધો કપ જેટલો ઘઉંનો લોટ ઉમેરી દઈશું। ગ્રામમાં આ 42 ગ્રામ જેટલો ઘઉંનો લોટ છે। જે નોર્મલ રોટલી બનાવવાનો લોટ આવે છે આ એ જ છે। હવે આપણે એને સતત હલાવતા રહીને ધીમા તાપે સહેજ કલર બદલાય નહીં અને એમાંથી સરસ સુગંધ આવે નહીં ત્યાં સુધી શેકવાનું છે। જો તમારી પાસે કપ ના હોય તો તમે કોઈ પણ એક ઘરમાં જે વાટકી હોય એ ફિક્સ કરી શકો છો। એનાથી જ માપીને તમારે પોણો કપ પાણી કરતાં અડધું ઘી અને ખાંડ લેવાનું છે અને અડધી વાટકી તમારે લોટ લેવાનો છે। અત્યારે જે લોટ છે આ રીતે તમને સૂકો દેખાતો હશે, પણ જેમ જેમ એ શેકાશે એમાંથી ઘી અલગ થશે। તો સતત એને હલાવતા રહીને 4 થી 5 મિનિટ ધીમા તાપે શેકવાનું છે। લોટની ક્વોન્ટિટીના હિસાબથી સમય શેકાવાનો આગો પાછો થઈ શકે છે। તો 4 મિનિટ પછી તમે જોશો તો થોડું થોડું આમાંથી ઘી પણ અલગ થયું છે અને લોટનો જે કલર છે એ પણ લાઇટ બ્રાઉન થઈને એમાંથી સરસ સુગંધ આવવા લાગી છે। તો હવે એની અંદર આપણે જે ખાંડવાળું પાણી ગરમ કરીને રાખ્યું હતું એ હુંફાળું રહી ગયું છે તો એમાં બધું જ એડ કરી દીધું છે। ફ્લેમને આપણે ધીમી જ રાખવાની છે, ધીમા તાપે જ આપણે સતત હલાવતા રહીશું। તો 1 થી 1.5 મિનિટમાં બધું જે પાણી છે એ લોટ એબ્ઝોર્બ કરી લેશે। તમે ચાહો તો પાણીમાં ડાયરેક્ટ પણ ખાંડને ઓગાળ્યા વગર પણ ખાંડ ડાયરેક્ટ અને ગરમ પાણી ઉમેરીને પણ આ શીરો બનાવી શકો છો, પણ આ પ્રોસેસથી એનું જે ટેક્સચર છે એકદમ પરફેક્ટ આવે છે। તો તમે જોઈ શકો છો કે ધીરે ધીરે પાણી જે છે લોટમાં એબ્ઝોર્બ થવાનું શરૂ થઈ ગયું છે। તો હવે આ સ્ટેજ ઉપર આપણે એમાં અડધી ચમચી ઇલાયચીનો પાવડર ઉમેરી દઈશું અને 2 ટેબલસ્પૂન જેટલા ચોપ કરેલા કાજુ બદામ ઉમેરીશું, જેને મેં ડ્રાયફ્રૂટ કટરમાં ચોપ કરી લીધા હતા। શીરો જે છે હવે આપણો પેન છોડવા લાગ્યો છે, કારણ કે આપણે નોનસ્ટિક પેન લીધું હતું તો શીરો આપણો બિલકુલ પણ ચોંટ્યો નથી। તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આ શીરાને આપણે સર્વ કરી લઈશું। તમે ચાહો તો આ શીરામાં પાણીની જગ્યાએ દૂધ પણ ઉમેરી શકો છો, કાં તો પછી અડધું દૂધ અને અડધું પાણી ઉમેરીને પણ એને બનાવી શકો છો। ફક્ત 10 જ મિનિટમાં આ શીરો આપણો બનીને તૈયાર થઈ ગયો છે। તો તમે આને કોઈ પણ ભગવાનના પ્રસાદમાં ભોગ ધરાવી શકો છો। હવે આપણે આ શીરાને ઝીણા સમારેલા બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરી લઈએ, જેથી એ દેખાવમાં વધારે સુંદર લાગે। ખાવામાં તો એ એકદમ ટેસ્ટી લાગે છે, તો તમે પણ એને ચોક્કસથી ટ્રાય કરજો। જો ફ્રેન્ડ્સ તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।